બધું ઢીલું પડી ગયું ખરા ને હમણાં? શું કામ હોય છે તમારે? ખેતી. આ દબાવવાથી કઈ થાય છે? ના. ઓકે. આમાં દુખાવો? હા. આમાં કઈ જગ્યાએ? રાઈટ સાઈડ. ઓકે. આમાં? ના. આમાં? ઓકે. આમાં? ઓકે. હાથમાં? નહીં. આમાં? આમાં કઈ જગ્યાએ? ઓકે. આમાં? ખેતીમાં એટલે શું કામ હોય આપનું? દેખરેખનું નહીં વધારે. આમાં કોઈ દુખાવો આ સાઈડ? આ બાજુ? ઓકે. આના જેવું દુખે છે કે ઓછું? સેમ જ? ઓકે. ઢીલું છોડ દો. કન્ટિન્યુ ગાડી ચલાવો તો હા, ઢીલું રાખો ખભા. આ બંને બાજુ? ઓકે. અહીંયા? આ સાઈડ? trapezius and rhomboids because of forward head posture, rounded shoulder. ગરદન છે ને થોડુંક આમ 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 રહે છે, આમ અને ખભા આમ આમ થઈ ગયા છે, એટલે એના કારણે આ બધું પેઇન આવે છે. rhomboid muscle is situated between the shoulder blade and the spine. And why does rhomboid muscles pain? શેના કારણેથી rhomboid muscle માં પેઇન વધારે થઈ શકે છે? તો ફર્સ્ટ ઇઝ લોંગ ટાઈમ સિટિંગ ઓન યોર ડેસ્કટોપ. લેપટોપ વધારે યુઝ કરવાથી rhomboid muscles માં પેઇન થઈ શકે છે. અને બીજું ઓવર યુઝ ઓફ ધ શોલ્ડર એક્ટિવિટી. આ બે વસ્તુના કારણે rhomboid muscles માં પેઇન આવી શકે છે. ઢીલું રાખો. ગુડ. ઢીલું છોડો. મૂકે આમાં? હા, શરીર એકદમ સ્ટ્રેચ છે. બસ રહેવા દે. હા, બસ એકદમ. યસ, ગુડ. હા, થોડુંક ખોલવા દો એને. હા, ગુડ.